नमस्कार मित्रों, एजुकेशनल इन्फॉर्मेशनल चैनल क्रेक कॉम्पिटिटिव पर फरी एक वक्त आपनों आप सबन स्वागत है। मित्रों, हाईकोर्ट ऑफिस असिस्टंट एक्जाम घना मित्रों बहु आतुरता तैयारी कर रहा है, एक्जाम राह जो रहा है एम तमज गुजरात गवर्मेंट ने आनारी दरेक परीक्षा मे जीके रिलेटेड के खूबज इम्पोर्टंट क्वेश्चन आज आप आ वीडियो अंदर जुवाना है। तो करिए वीडियो की शुरुआत। संसार की सौथी मूँगी वस्तु कई है? एट्ले कि अँ आप चार ऑप्शन है यम सौ मूँगू क्यू है? तो यूरेनियम से सौ मूँगू है। क्या देश कायदो सौ कठोर कायदो मान है? तो साउदी अरब है, जे अरब कंट्री एन ज्यानो कायदो है सौ कठोर है ये मान है। मध्य गुजरात में आदिवासी कई जाति वधारे जोवा मळे छे? तो मित्रों, राठवा अने नायका आ बे जाति है ये मध्य गुजरात अंदर वधारे पड़ती जोवा मळे छे। आदिवासी विस्तार में नजीकना सात के दस गामों ने जोड़ीने रचाता गाम जूथ ने शू कहवाय? तो आवा जूथ ने सुडू नाम थी ओळखवामां आवे छे। खूबज महत्वनो प्रश्न। सरस्वती साधना साइकल सहाय योजना लाभ कोने आपवामां आवे छे? तो धोरण नौ में अभ्यास करती अनुसूचित जाति की कन्याओं ने आनो लाभ आपवामां आवे छे। मौर्य साम्राज्य में खाली जगह अने खाली जगह नामनी बे कोर्ट जोवा मळे छे? तो धर्मस्थीय अने कंटकशोधन आ बे नामनी कोर्ट छे मौर्य साम्राज्य में जोवा मळती। आगळ जोईए, चंद्रगुप्त मौर्य साथे प्रणावामां आवेली ग्रीक कन्या हेलन कोनी पुत्री हती? तो आ हेलन छे ए सेलुक्स नामना जी ओलो तो राजा एनी पुत्री हती। स्वप्न वासवदत्तम, चारुदत्त अने प्रतिज्ञा योगंधरायण ना रचयितानु नाम जणावो? तो आना रचयिता छे भास नामना कवि छे ई हता, जे आ बधी कृति छे ई कवि भासनी हती। त्रिपिटकनी जातक कथाओमांथी संस्कृतमां रचायेली जातकमालानी रचना कोणे करी हती? तो आनी रचना छे आर्यसुर नामना लेखके करेली। कनिष्कनी राजधानी कई हती ज्यां तेणे एक विशाळ बौद्ध स्तूप बंधाव्यो हतो? तो ई पुरुपरूर एटले के हालनू पेशावर। पुरुपपुर एटले के हालनू पेशावर जी पाकिस्तानी अंदर आवेल छे ए आनो जवाब आवशे। नेक्स्ट क्वेश्चन, आयुर्वेद विज्ञानना पिता गणाता चरके चरक संहितानी रचना क्या राजाना समयमां करी हती? तानी रचना छे, अने कनिष्क नामनो राजा हतो ते समयमां आनी रचना चरक ऋषिए करेली। नेक्स्ट क्वेश्चन, ईस्वीसन पूर्वेनी प्रथम सदीना मध्यमां सातवाहन वंशना क्या राजाओ पोतानुं राज्य छेक नर्मदा नदी सुधी विस्तार्युं हतुं? तो मित्रों, अहींया जवाब आवशे गौतमी पुत्र सातकर्णी, के जेमणे पोतानुं जे राज्य छे नर्मदा नदी सुधी विस्तार करेलो। આગળનો પ્રશ્ન જોઈએ, ક્વેશ્ચન નંબર 13, કયા રાજાઓનો ઇતિહાસ મત્સ્ય પુરાણમાં જોવા મળે છે? તો મિત્રો, સાતવાહન નામના રાજાઓનો ઇતિહાસ મત્સ્ય પુરાણની અંદર જોવા મળે છે। મિલિંદ પાનો ગ્રંથ કયા રાજા સાથે સંકળાયેલો છે? તો આ ગ્રંથ છે એ વિદ્યાર્થી મિત્રો મિનેન્ડર નામના રાજા સાથે સંકળાયેલ છે। સંગમ સાહિત્યની ભાષા કઈ હતી? તો સંગમ સાહિત્યની ભાષા છે એ તમિલ ભાષા હતી। કોબાલામીનને નીચે પૈકીના કયા નામે પણ ઓળખવામાં આવે છે? કોબાલામીન, તો આને છે એ વિટામિન B12 ના નામથી પણ ઓળખવામાં આવે છે। વિટામિન B2ને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? મિત્રો, રિબોફ્લેવિન નામથી પણ વિટામિન B2ને ઓળખવામાં આવે છે, જે મિત્રો ફિમેલ હેલ્થ વર્કર અથવા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર આવી કોઈ એક્ઝામની તૈયારી કરતા હોય તો એમના માટે ખાસ આ પ્રશ્નો યાદ કરીને જવું। વિટામિન B1 અને B3ને અનુક્રમે ખાલી જગ્યા અને ખાલી જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે। તો મિત્રો, B1ને થિયામિન અને B3ને નિયાસિન નામથી પણ ઓળખવામાં આવે છે। થિયામાઇન અને નિયાસિન જવાબ આવશે। નેક્સ્ટ ક્વેશ્ચન,
નીચે પૈકીનો કયો રોગ વિષાણુ એટલે કે વાયરસ દ્વારા ફેલાતો નથી? મિત્રો અહીંયા જવાબ આવશે બેબિસ્યોસિસ, એ નામનો જે રોગ છે એ વાયરસથી ફેલાતો નથી. વિષાણુઓની ઉપસ્થિતિના કિસ્સામાં શરીરના કોષો નીચે પૈકીના કયા પ્રોટીનનું ઉત્પાદન કરે છે? તો ઇન્ટરફેરોન અહીંયા જવાબ આવશે, એ ઇન્ટરફેરોન નામના પ્રોટીનનું ઉત્સર્જન કરે છે. ગ્લાયકોજેનન ખાલી જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો એનિમલ સ્ટાર્ચના નામથી પણ ગ્લાયકોજેનને ઓળખવામાં આવે છે. સૂર્યમાળાના કયા ગ્રહને પોતાનું નોંધપાત્ર વાતાવરણ નથી? તો મિત્રો અહીંયા જવાબ આવશે બુધ. બુધ નામના ગ્રહને પોતાનું કોઈ વાતાવરણ નથી. માનવ શરીર તંત્ર રચનામાં રોગ સામે લડનારા પદાર્થો ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો આવા જે રોગ સામે લડનાર પદાર્થો એને એન્ટીબોડીઝ તરીકે આપણે ઓળખીએ છીએ. રેફ્રિજરેટરમાં રેફ્રિજરન્ટ તરીકે નીચે પૈકીનું કયું પ્રવાહી વપરાય છે? મિત્રો અહીંયા જવાબ આવશે પ્રવાહી એમોનિયા, એ રેફ્રિજરન્ટ તરીકે યુઝ થાય છે. ભારતના પન્નીર સેલ્વમ ઇનિયન કઈ રમતના ખેલાડી છે? પન્નીર સેલ્વમ ઇનિયન કઈ રમતના ખેલાડી છે? તો આ છે એ ચેસના ખેલાડી છે પન્નીર સેલ્વમ ઇનિયન. વલ્કેનાઇઝેશનમાં રબરને કોની સાથે ગરમ કરવામાં આવે છે? તો વલ્કેનાઇઝેશનની પ્રક્રિયામાં રબરને સલ્ફર સાથે ગરમ કરવામાં આવે છે. ઠીક છે મિત્રો, નેક્સ્ટ આના પછીના કેટલાક મહત્ત્વના પ્રશ્નો આપણે નેક્સ્ટ પાર્ટમાં એટલે કે આવતીકાલના આવતા વિડીયોમાં આપણે જોશું. આજના પ્રશ્નો જરૂરથી તમારે યાદ કરી લેવા, ખાસ કરીને હમણાં જે રિસન્ટલી એક્ઝામ આવવાની છે એમાં આ ટાઈપના ક્વેશ્ચન્સ આવવાની મેક્સિમમ પોસિબિલિટી રહેલી છે. તો દરેક મિત્રોને રિક્વેસ્ટ કે પ્રશ્નો જરૂરથી યાદ કરી લે, અને કંઈ કન્ફ્યુઝન હોય તો વિડીયોને એક વખત પાછો રિપીટ કરીને પણ જોઈ લે, અને જે મિત્રો કોઈ પોતાની કંઈ નોંધ બનાવતા હોય, કંઈ નોટ્સ બનાવતા હોય તેમાંથી જરૂરથી નોંધ પણ કરી શકે છે. આશા છે મિત્રો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, અને આજના પ્રશ્નો આપને પરીક્ષામાં જરૂરથી પૂછાય, અને પરીક્ષા આવનારી પરીક્ષામાં તમે ખૂબ જ સારી એવા માર્ક્સ મેળવો, સારી એવી સફળતા મેળવો એવી મારી દરેકને શુભેચ્છા. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.